ઓકે, સો આજે સેશનની અંદર ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, બરાબર, કે જે ઘણા લોકોને પ્રોબ્લેમ થતી હોય છે લેટેકની અંદર પર્ટિક્યુલરલી, કે ગ્રાફિક્સ સાથે તમારે રમવાનું છે, બરાબર. લાઈક તમારે ફિગર એડ કરવી છે, બરાબર, કે હાઉ ડુ યુ એડ ફિગર્સ ઇનસાઇડ ધ લેટેક, બરાબર. હવે વર્ડની અંદર અને લેટેકની અંદર થોડો ડિફરન્ટ સિનારીઓ છે, બરાબર. ડિફરન્ટ સિનારીઓ એટલા માટે છે કારણ કે વર્ડની અંદર જો તમારે કોઈ ફિગર એડ કરી હોય અથવા તો પાવર પોઈન્ટ છે કે એવા કોઈ સોફ્ટવેર છે તો એની અંદર ડ્રેગ એન્ડ ડ્રોપ વાળી પદ્ધતિ છે. મતલબ કે તમારી જે કોઈ પણ ફિગર છે એને તમે ડ્રેગ કરીને પાવર પોઈન્ટમાં જ્યાં તમારે મૂકવી છે ત્યાં આગળ જસ્ટ ડ્રોપ ઇટ, બરાબર. તો જેવું તમે એ ડ્રોપ કરશો ત્યાં આગળ એ ડ્રોપ થઈ જશે એન્ડ યુ કેન જસ્ટ રેડાયલી સ્કેલ દેટ ફિગર અપ એન્ડ ડાઉન એન્ડ ઓલ દેટ સ્ટફ તમે બધું જ કરી શકશો, બરાબર. એ દેટ યુ નો થિંગ. પણ એ જ વસ્તુ જો લેટેકમાં કરવી હોય તો લેટેકની અંદર થોડું પ્રોબ્લેમેટિક છે, બરાબર. સો લેટેક જે છે એ અલગ ટાઈપનું સોફ્ટવેર છે. એ તો હવે તમને ખ્યાલ આવી ગયો છે કે વન્સ યુ હેવ ટુ રાઇટ ધ કોડ અને પછી એ કોડને જ્યાં સુધી કમ્પાઇલ નહીં કરો ત્યાં સુધી તમને એનું આઉટપુટ નહીં દેખાય, બરાબર. એટલે જે વર્ડ છે, પાવર પોઈન્ટ છે, એને આ લોકો એક શોર્ટ ફોર્મની અંદર કહે છે, બરાબર, કે વોટ યુ સી ઇઝ વોટ યુ ગેટ, બરાબર. એનું એ લોકોએ શોર્ટ ફોર્મમાં નામ લેવું, વોટ યુ સી ઇઝ વોટ યુ ગેટ. એટલે એને WYSIWYG ટાઈપના સોફ્ટવેર કહે છે એ લોકો, એનું શોર્ટ નામ આવું કહે છે. વોટ યુ સી ઇઝ વોટ યુ ગેટ. તમે જે જોઈ રહ્યા છો એ તમને મળી રહ્યું છે, બરાબર. એટલે કે જસ્ટ યુ ઇફ યુ પ્રેસ સમથિંગ એ તો એ જ્યાં વર્ડમાં જે જગ્યાએ લખાય છે એ જ તમારો ફાઇનલ પોઝિશન છે. જ્યારે આમાં કેવું છે કે મેં હજુ અહીંયા આગળ આ વસ્તુ લખી દીધી છે પણ એ ડોક્યુમેન્ટમાં કઈ જગ્યાએ દેખાશે, ક્યાં આવશે એ તમને હજુ ખબર નથી. એટલે કે હું જે જોઈ રહ્યો છું એ મને એક્ઝેક્ટલી નથી મળતું બિફોર કમ્પાઇલેશન, બરાબર. પછી જ્યારે કમ્પાઇલ કરું છું ત્યારે મને મળે છે, બરાબર. એટલે કે એવું કહેવાય છે કે લેટેક ઇઝ નોટ WYSIWYG ટાઈપ ઓફ સોફ્ટવેર, બરાબર. એવું એ લોકો નોમેનક્લેચર કરે છે અને એના લીધે ટેક્સ ઇઝ ઓકે, તમારું જે આ લખાણ છે એ ફાઇન, બટ લખાણ પછી જે ફિગર્સ એડ કરવાની આવે છે, ટેબલ્સ એડ કરવાના આવે છે, ધેટ ઇઝ લિટલ મોર ડિફિકલ્ટ ટાસ્ક, બરાબર. અને એના માટેનું ફાઇલ મેનેજમેન્ટ પણ એક પ્રોપર હોવું જોઈએ, બરાબર. સો એ થોડી વિચિત્ર પ્રોસેસ છે, બરાબર. સો લેટ સી સ્ટેપ બાય સ્ટેપ. ફર્સ્ટ ઓફ ઓલ યુ હેવ યોર ટેગ ફાઇલ, બરાબર. અહીંયા આગળ જેમ કે મારી આ જે કરંટ ટેગ ફાઇલ છે એનું નામ છે lecture5.tex, બરાબર. સો there must be a folder, બરાબર. જે રીતે મેં તમને વાત કરી દીધી એ પ્રમાણે તમારે આ બધી વસ્તુ જે છે એક ફોલ્ડરની અંદર રાખી મૂકવાની, બરાબર. હવે એનું કારણ જે હતું ને હવે હું તમને બીજું કારણ કહીશ, બરાબર. ફોર એક્ઝામ્પલ યુ વોન્ટ ટુ એડ એ ફિગર, બરાબર. ફોર એક્ઝામ્પલ મેં અહીંયા આગળ એક ફિગરનો ફોટો મેં લઈ રાખ્યો છે કે ભાઈ ધીસ ઇઝ વોટ આઈ વોન્ટ ટુ ઇન્સર્ટ, બરાબર. આ એક પીએનજી ફાઇલ છે, પીએનજી છે એટલે એનું બેકગ્રાઉન્ડ નથી, તો આઈ એમ જસ્ટ ઓપનિંગ ઇટ ઇન પેઇન્ટ. અથવા તો હું અત્યારે હાલ ઓપન નથી કરતો કારણ કે ઓપન કરીશ તો બી તમને દેખાશે નહીં, બરાબર. સો લેટ જસ્ટ વ્યૂ લાર્જ, એક્સ્ટ્રા લાર્જ આ કોઈ પણ, હા આ રીતનું તમને દેખાશે, બરાબર. ધીસ ઇઝ સમથિંગ લાઈક યુનિટ સર્કલ છે, બરાબર. તો સૌથી પહેલા તમારે શું કરવાનું કે એ યુનિટ સર્કલ અથવા તો વોટ એવર યોર ફિગર ઇઝ, તમારે જે કંઈ પણ ફિગર ઇન્સર્ટ કરવી છે તમારી પીડીએફની અંદર, ટેગ ફાઇલની અંદર, એને તો તમે પહેલા એ ફોલ્ડરમાં લઈને મૂકી દો કે જે ફોલ્ડરની અંદર તમારી મેઇન ટેગ ફાઇલ પડી છે, બરાબર. આવું નહીં કરશો તો પ્રોબ્લેમ થશે, બરાબર. એવું નથી કહેતો કે નહીં કરો તો નહીં જ થાય, બટ પ્રોબ્લેમ વિલ બી ધેર, બરાબર. એટલે ધ બેસ્ટ વે ઇઝ પુટ દેટ ફિગર ઇનસાઇડ દેટ ફોલ્ડર, બરાબર. તો એ બહુ સ્મૂથલી વર્ક કરશે, બરાબર. નહીં કરવી હોય આની અંદર ના મૂકવી હોય તો પણ રસ્તા છે, એ પણ હું તમને કહું, બરાબર. બટ લેટ્સ ફર્સ્ટ સી ધીસ થિંગ, બરાબર. કે પહેલા તો એની તમે જે ફોલ્ડરની અંદર તમારી ટેગ ફાઇલ છે એ જ ફોલ્ડરની અંદર તમારી ફિગર મૂકી, બરાબર. અને એટલા માટે મેં તમને કીધું કે તમે જ્યારે બી કોઈ નવી ફાઇલ બનાવો મેક ઇટ ઇન અ સેપરેટ ફોલ્ડર, કે જેથી કરીને એની જે ફાઇલ્સ હોય, બરાબર, એટલે કે આ જે પીએનજી ફાઇલ છે આ કેસમાં ઇમેજ ફાઇલ છે એને ડિપેન્ડન્સી ફાઇલ કહેવાય, બરાબર. એટલે ડિપેન્ડન્સી ફાઇલ એટલા માટે કહેવાય કે આ ફાઇલ જો નહીં હોય તો આ ટેગ ફાઇલ કમ્પાઇલ કરવામાં એરર આવશે. સો ઇન ઓર્ડર ટુ કમ્પાઇલ ધીસ ફાઇલ, ટેગ ફાઇલ,
યુ શુડ ડિપેન્ડ ઓન ધીસ ફાઇલ, એટલે આ ફાઇલને ડિપેન્ડન્સી ફાઇલ્સ કહેવાય. આવી બીજી જેટલી ફાઇલો તમે અહીંયા આગળ એડ કરશો, ફોર એક્ઝામ્પલ 3 ફિગર છે, એ 3 ફાઇલ જે આવશે એ 3 ડિપેન્ડન્સી ફાઇલો કહેવાય. બરાબર, એમાંથી એક પણ આગી પાછી થશે તો તમારી ફાઇલ જે છે એ કમ્પાઇલ થશે નહીં. બરાબર, સો કીપ ઇન ધેટ માઇન્ડ કે ડિપેન્ડન્સી ફાઇલ્સ નું લિસ્ટ બહુ લાંબુ થશે તો તમારું જે તમે ફોલ્ડરમાં નહીં બનાવ્યું હોય સેપરેટમાં તો લોચો પડશે. બરાબર, ચલો તો હવે એકવાર એ આપણે જે ફિગર જે છે એને આપણા ફોલ્ડરમાં લાવી દીધા છે. બરાબર, સો નાવ યુ શુડ યુઝ પેકેજ ટીક્સ. બરાબર, યુઝ પેકેજ જે હમણાં પેલી મેન્યુઅલ બતાવી એ પેકેજ તમારે યુઝ કરવું પડે આના માટે. તો ધેટ પેકેજ યુઝ પેકેજ ટીક્સ. બરાબર, અને હવે તમારે એ જે પેલી ઇમેજ હતી એ ઇમેજ અહીંયા આગળ લાવી છે. તો સ્લેશ ઇન્ક્લુડ ગ્રાફિક્સ. બરાબર, ઇન્ક્લુડ ગ્રાફિક્સ અને ઇમેજ ફાઇલ. હી ઇઝ આસ્કિંગ ફોર ઇમેજ ફાઇલ. કઈ ઇમેજ ફાઇલ તમારે ઇન્સર્ટ કરાવી છે? તો આઈ વોન્ટ ટુ ઇન્સર્ટ ધીસ ઇમેજ ફાઇલ. તેનું નામ શું છે? તેનું નામ આ છે આખું. બરાબર, સો જો ઇન કેસ તમારે નામની કોઈ એવી પડી ના હોય તો આઈ સજેસ્ટ કે જસ્ટ રીનેમ ઇટ ટુ 1.png. બરાબર, 1.png હું લખી દઉં તો શું છે કે મારે એ નામ લખવામાં ઈઝી રહે, કારણ કે મારે એ જ આખું નામ જે છે ને અહીંયા આગળ લખવાનું છે 1.png. બરાબર, જો હું આ રીતે લખીશ તો પાછળથી પ્રોબ્લેમ નહીં થાય. બરાબર, એટલા માટે મેં જસ્ટ નેમ જે છે એનું આખું જે લાંબુ નામ હતું એની જગ્યાએ 1.png કરી દીધું. બરાબર, સો દેટ્સ ઇટ. બરાબર, તો તમે એમ કહેશો કે આની અંદર અઘરું શું છે? બરાબર, સો લેટ્સ જસ્ટ કમ્પાઇલ ઇટ એન્ડ સી શું આવે છે આનું આઉટપુટ. વો, ધીસ ઇઝ નોટ વોટ આઈ એક્સપેક્ટ. બરાબર, આ કંઈક વધારે પડતું થઈ ગયું છે. કંઈક આવ્યું છે, એ ફિગરનો કોઈક પોર્શન આવ્યો છે. આઈ થિંક ટોપ લેફ્ટ કોર્નર જેવું પોર્શન આવી ગયું છે. બરાબર, સો આવું કેમ થયું? લેટ્સ સી ધ થિંગ. બરાબર, ધ પ્રોબ્લેમ ઇઝ ધીસ ફિગર હેઝ સમ રેઝોલ્યુશન. બરાબર, એની જે વિડ્થ હશે અને હાઇટ હશે, જેને આપણે મેગાપિક્સલ્સ કહીએ છીએ, એટલે કે પિક્સલ્સની અંદર જેની વિડ્થ અને હાઇટ મેઝર થાય. સો એ પિક્સલ્સ બહુ વધારે છે. જો આઈ થિંક કેન યુ સી, ઇફ યુ કેન સી દેટ 2048 બાય 2048 પિક્સલનું આ આખી પિક્ચર છે, ઇમેજ છે. બરાબર, તો એટલે મોટી ઇમેજ તમે જો સીધી ડોક્યુમેન્ટની અંદર નાખવાનો ટ્રાય કરો તો આ જ થશે. બરાબર, સો વોટ યુ નીડ ટુ ડુ ઇઝ યુ નીડ ટુ સ્કેલ ઇટ ડાઉન. તમારે થોડું એનું સ્કેલ જે છે ને નાનું કરવું પડશે. બરાબર, સો ફોર દેટ ઇટ ઇઝ ઓપ્શનલ કે કોઈ પણ ફિગરને તમારે સ્કેલ કરવી કે ના કરવી, દેટ ઇઝ ઓપ્શનલ. સો સ્કેલ હવે લેટ્સ ટ્રાય 0.5 મીન્સ અડધી, 1 મીન્સ જે ઓરિજિનલ સાઇઝ હતી. ઇફ આઈ જસ્ટ રાઇટ સ્કેલ 1 તો આઉટપુટમાં કોઈ ચેન્જ નહીં આવે. બરાબર, જો એઝ ઇટ ઇઝ. બરાબર, નો ચેન્જ, કારણ કે સ્કેલ ઇઝ ઇક્વલ ટુ 1 નો મિનિંગ જે ઓરિજિનલ સાઇઝ હતી દેટ ઇઝ. બરાબર, હવે એની વેલ્યુ 0.5 કરી દઉં છું તો એની સાઇઝ જે છે અડધી થઈ જશે ઇમેજની. ગુડ, એ ઇમેજ થોડી મેદાનમાં આવવા માંડી, બટ સ્ટીલ ઇટ ઇઝ ટુ લાર્જ. બરાબર, એટલે 0.5 બી કામ નહીં કરે. લેટ્સ સે 0.3. બરાબર, ગુડ, પણ હજુ બાર છે. 0.3 ઇઝ નોટ ઓલ્સો વર્કિંગ. લેટ્સ સે 2 ઓર 15 અડધું કરી નાખીએ. ગુડ, હવે કંઈક મેદાનમાં આવી ગઈ છે. બરાબર, સો ફિગર આખી આવી ગઈ. બરાબર, અને એનું સ્કેલ જે છે આપણે 0.15 જેટલો સેટ કરો. હવે તમને એમ થયું કે ના ના આ ફિગર સહેજ હજુ નાની પડે છે, સહેજ આને મોટી કરવી છે. તો પેલે જે એમ કહેવાય ને કે વર્ડની અંદર આમ પકડીને તમે આમ પેલું ખેંચો આ ફિગરને એટલે થોડી મોટી થઈ જાય, એવું નહીં થાય આમાં. આની અંદર તમારે યુ નીડ ટુ જસ્ટ ટ્રાય કે ચલો 0.16 હતો તો 17 માટે કરી જોઈએ તો સફિશિયન્ટલી લાર્જ મળે છે કે નથી મળતી. ઓકે, હવે આ જો અહીંયા આગળ બીજો પ્રોબ્લેમ થયો. તમે આ ફિગરને મોટી કરી પછી શું થયું કે એ ફિગર જ્યાં પૂરી થાય છે એને બ્લાઇન્ડ ટેક્સ્ટ ત્યાંથી લખવાનું ચાલુ કર્યું. એટલે એને પછી જ્યાં આગળ આ ફિગર અહીંયા પૂરી થાય છે અને પછી એને હેલો લખ્યું, તો હેલો જે છે એ બહાર જતું રહ્યું. બરાબર, સો આવા અવનવા અખતરા થતા જાય છે આની અંદર. બરાબર, તો વોટ યુ નીડ ટુ ડુ ઇઝ કે ભાઈ ફિગર જ્યાં પૂરી થાય છે પછી ત્યાંથી એન્ટર માર દો. બરાબર, પછી નવી લાઈનથી જ લખવાનું સ્ટાર્ટ કરજો. સો નાવ ઇટ ઇઝ ફાઇન. બરાબર, કે આ બધી વસ્તુ. સો આ ફિગર સાથે આ બધા થોડા પ્રોબ્લેમ્સ રહે છે. બરાબર, કે વન્સ યુ ઇન્સર્ટ ધ ફિગર તો પહેલા તો એનું એક સ્કેલ, બરાબર, કે તમારે કેટલા સ્કેલ સુધીની એ ફિગર રાખવી છે એ એક પ્રોબ્લેમ રહે છે. એ તમારે મેન્યુઅલી ડિસાઇડ કરવું પડે છે.
બરાબર. બીજી વસ્તુ કે હવે આ ફિગર જે છે દેટ ઇઝ નોટ સેન્ટ્રલાઇઝ, બરાબર, કારણ કે એ સેન્ટરમાં નથી, એની જે અહીંયા લેફ્ટ એજ જે છે ને ત્યાંથી લેફ્ટ એજ થી શરૂ થઈ જાય અને રાઈટમાં જ્યાં પૂરી થાય છે ને ત્યાં પૂરી થઈ ગઈ છે, બરાબર. ઇટ ઇઝ નોટ સેન્ટરાઇઝ, ભલે આપણે અહીંયા આગળ લાગતું હોય, બટ ઇફ આઈ જસ્ટ ચેન્જ ધ માર્જિન્સ, બરાબર, સો માર્જિન્સ માટે યુઝ પેકેજ જીઓમેટ્રી, બરાબર, અને એનું જે માર્જિન છે આપણે થોડું નાનું કરી દઈએ, માર્જિન ઇઝ ઇક્વલ ટુ 0.5 ઇંચ, તો તમને પ્રોબ્લેમ દેખાશે, બરાબર. એટલે જો સી કે આ હવે માર્જિન એકદમ નાના કરી દીધા છે, ત્યારે જો એ ફિગર જે છે એ ટોપ લેફ્ટ કોર્નર થી સ્ટાર્ટ થઈ છે, મતલબ કે ડાબી બાજુ જ્યાંથી એ ફિગર શરૂ થાય છે ત્યાંથી ચાલુ થઈ છે અને અહીંયા આગળ એ પૂરી થઈ ગઈ છે, બરાબર. સો ઇફ આઈ વોન્ટ ટુ ધીસ ફિગર in a centralized position, બરાબર, તો એને સેન્ટ્રલાઇઝ કર્યું હોય તો ફોર ધેટ યુ નીડ ટુ યુઝ કમાન્ડ /begin center, અને એ સેન્ટરની અંદર બિગિન સેન્ટર એન્ડ સેન્ટરની વચ્ચે તમે આ જે છે એ નાખી દો, અને નાવ એન્ડ સેન્ટર પછી તમારે એન્ટર મારવાની જરૂર નથી, કારણ કે એ સેન્ટ્રલાઇઝ પોર્શનને એન્ડ કરે છે, તો નવી લાઈન એ ઓબ્વિયસલી નવામાં સ્ટાર્ટ કરશે, બરાબર. તો એ ગુડ, બિગિન ફિગર સેન્ટ્રલાઇઝ એટલે સેન્ટરમાં તમારી ફિગર આવી ગઈ અને પછી નીચે તમારું ટેક્સ્ટ સ્ટાર્ટ થઈ ગયું, બરાબર. સો ધીસ ઇઝ હાઉ યુ કેન ઇન્સર્ટ ફિગર્સ ઇનસાઇડ યોર લેટેક ડોક્યુમેન્ટ, બરાબર, કે તમે તમારી કોઈ ફિગરને કેવી રીતે એની અંદર તમે ઇન્સર્ટ કરાવી શકો છો, બરાબર. હવે જો ફોર એક્ઝામ્પલ હું આ જે ફિગર જે છે, બરાબર, અહીંયાથી હું રિમૂવ કરી દઉં છું અને બહાર લાવી દઉં છું 1.png, એટલે લેક્ચર 5 ને માં હવે એ ફિગર રહી નથી, હા. ઓલ્ધો એ પીડીએફમાં હજુ ફિગર દેખાય છે, કારણ કે હજુ આપણે રીકમ્પાઇલ નથી કરી, પણ એ ફિગરને મેં લઈ લીધી છે ફોલ્ડરમાંથી. હવે જો હું કમ્પાઇલ કરીશ તો એરર, બરાબર. શું છે કે ફાઇલ 1.png નોટ ફાઉન્ડ, બરાબર, અને એની જગ્યાએ ભાઈએ જો ખાલી 1.png લખીને મૂકી દીધું છે, બરાબર, અને એક ચોરસ દોરી દીધું. તો જો એ તમારી ફિગર એ પોઝિશન પર નહીં હોય, બરાબર, એટલે કે તમારા ફોલ્ડરની અંદર નહીં હોય જ્યાંથી, એ ફોલ્ડરમાં તો સીધી એરર જ આપશે. સો યુ નીડ ટુ કીપ ધેટ ફિગર ઇનસાઇડ યોર ફોલ્ડર, બરાબર. જ્યાં સુધી તમે એને ફોલ્ડરમાં નહીં મૂકી રાખો ત્યાં સુધી એ વ્યવસ્થિત કામ કરશે નહીં, બરાબર. સો હોપ સો યુ ગેટ ધ પોઈન્ટ હાઉ ટુ હેન્ડલ ફિગર, બરાબર. થોડું કહેવાય ને પેલા કરતા સહેજ વધારે લેન્ધી વર્ક છે, બરાબર, પણ જેવું જેવું તમે વર્ક કરશો ધીમે ધીમે યુ વિલ ગેટ ધ આઈડિયા કે કેવી રીતે હજુ વધારે આને તમે બેટર વે પર બનાવી શકશો,